Rama Rama Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Rama Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare Krishna प्रभु जी दंडवत प्रणाम હરે કૃષ્ણ આપ સર્વને હૃદયપૂર્વકના પ્રણામ અને પ્રભુજી દંડવત પ્રણામ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી હરે દંડવત કૃષ્ણ પ્રણામ દંડવત પ્રણામ અને અંતઃકરણથી સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી આજે ભાગવતમના ક્લાસની બદલે ઇનિશિએશન માટેની જે આપણા ક્લાસીસ ચાલે છે ટ્રેનિંગ ક્લાસીસ તેની ચર્ચા કરવાની છે પણ છે ભાગવતમ જ ગઈકાલે દીપેશ્વરી પ્રેમા માતાજીએ પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાય વિશે સમજ આપી હતી અને મુખ્ય શ્લોકો કવર કર્યા હતા અને એમાંના પ્રશ્ન જવાબ પણ કવર કર્યા હતા આજે પ્રથમ સ્કંદના શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના બીજા અધ્યાયની ચર્ચા કરવામાં આવશે 1 કલાકમાં પ્રયત્ન રહેશે કે એને કવર કરવામાં આવે બ્રજરાની વિનીતા માતાજી જે છે તે આ ક્લાસ લેવાના છે અને તેમને પ્રેઝન્ટેશન પણ બનાવેલું છે તો આપ સર્વને વિનંતી કે તેનો લાભ લેશો જેને પણ ઇનિશિએશન માટેની ટ્રેનિંગ લેવાની હોય તે બધા વ્યવસ્થિત નોટ પેન લઈને એનો ઉપયોગ કરે બીજી વાત છે કે આજે 7:10 થી 7:13 માત્ર 3 મિનિટ માટે પારણાનો સમય છે આઈ થિંક મે બી કરેક્ટ મી ઇફ આઈ એમ રોંગ યસ હા પ્રભુજી એવું જ છે 7:10 થી 7:13 હા તો પછી બહુ જ ઓછો ટાઈમ છે એટલે વડવાની વિનીતા માતાજી જે છે એ સમયે પોઝ કરશે ક્લાસને અને બધાને વિનંતી છે કે તમારું જે કંઈ પણ પારણા કરવાનું હોય એ તમારી નજીક રાખી લો અને 3 મિનિટનો ટાઈમ એટલે બહુ શોર્ટ ટાઈમ છે એટલે તમે એ ટાઈમમાં પારણા કરી શકો છો ભગવાનને શિલા પ્રભુપાદને ગુરુ મહારાજને પ્રણામ કરીને અને પછી આપણો ક્લાસ રાબેતા મુજબ ચાલશે તો રિક્વેસ્ટ ઓલ ટુ ટેક પાર્ટ મે બી આજે સન્ડે છે અને ટાઈમ આપણે 1 કલાક વહેલો કરે એટલે પાર્ટિસિપેશન ઇઝ મે બી 50% પણ મે બી થોડા ટાઈમમાં મોર પીપલ વિલ કનેક્ટ તો વ્રજરાની વિનીતા માતાજી ઓવર ટુ યુ તમે મંગલાચરણ સાથે શરૂઆત કરી શકો છો હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ એક મિનિટ હા પ્રભુજી હા હા ટેક યોર ટાઈમ માતાજી તો પછી હું ત્યાં સુધી મંગલાચરણ ચાલુ કરી શકું છું જો તમારે હા આવી ગયો સરસ ચાલો હરી બોલ પ્લીઝ કેરી ઓન માતાજી હરે કૃષ્ણ સર્વેને હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી
શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીને આપણે હરે કૃષ્ણ ઇસ્કોન માતાજી. કુલાઈનંતુર મેંગલુરુ તરફથી આજે હું તમને ભાગવતમનો પ્રથમ સ્કંદનો અધ્યાય 2 નું ઓવરવ્યુ જણાવવા જઈ રહી છું. આપણે શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ કે એ આપણને આ સમજવામાં મદદ કરે. હરે કૃષ્ણ. એ મંગલાચરણ લઈશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं શ્રીકૃષ્ણ ચૈતન્ય દેવં શ્રીરાધા કૃષ્ણપાદાન સહગણ લલિતાન શ્રીવિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો શ્રી વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા દામ દયા નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધ્યાય 2 માં આપણે ઓવરવ્યુ જોઈશું. અધ્યાય 2 નો. અધ્યાય 2 માં જે અધ્યાય 1 માં જે પ્રશ્નો પૂછ્યા હતા એના જવાબો મોસ્ટલી આવે છે અધ્યાય 2 માં. આપણે જોઈએ કે અધ્યાય 2 માં શું આવશે. અધ્યાય 2 છે દિવ્યતા અને દિવ્ય સેવા. એના શ્લોક 1 થી 7 માં સુદ ગોસ્વામીના જવાબ છે. એમાં 1 થી 4 માં એમણે અંજલિ અર્પણ કરેલી છે. 5 નંબરના શ્લોકમાં ઋષિઓના પ્રશ્નોનો મહિમા કરે છે. અને 6 અને 7 શ્લોકમાં જે અધ્યાય 1.1.9 અને 11 માં જે પ્રશ્ન પૂછ્યા હતા એનો જવાબ આપે છે. ત્યાર પછી શ્લોક 8 થી 15 માં ભક્તિ માત્ર નિયત કર્મ દ્વારા જ વધારી શકાય છે એવું આપણને એમાંથી ધ્યાનમાં આવે છે. 8 થી 10 શ્લોકમાં વ્યવસાયિક ફરજો અને તેના લક્ષ્યો દર્શાવ્યા છે. 11 નંબરમાં પરમ સત્યની 3 વિશેષતાઓ દર્શાવી છે આપણને. શ્લોક 12 માં ભક્તિમય સેવા દ્વારા પરમ સત્યનો સાક્ષાત્કાર કેવી રીતે થાય એ જણાવ્યું છે. શ્લોક 13 માં
આ વર્ણાશ્રમ ધર્મનું એકમાત્ર ભક્તિમય સેવા એ જણાવ્યું છે આપણને શ્લોક 14માં. કારણ કે વર્ણાશ્રમ ધર્મનો એકમાત્ર હેતુ ભક્તિમય સેવા છે, એટલે માટે આપણે ભગવાનનું શ્રવણ, કીર્તન, સ્મરણ અને પૂજન કરવું જોઈએ એવું દર્શાવ્યું છે. શ્લોક 15માં ભગવાનનું સ્મરણ કરતા કર્મની દરેક બંધનકારક ગાંઠ કપાઈ જાય છે એવું બતાવ્યું છે આપણને. તો પછી એમાં એવું કીધું, તો પછી આ કોણ ના સાંભળે? જે ભાગવતમ છે એ કોણ ના સાંભળે? જો આટલું સરસ આપણું કામ થઈ જતું હોય, આપણી ગાંઠો કર્મની કપાઈ જતી હોય, તો કોણ ના સાંભળે? એ દર્શાવ્યું છે. ત્યાર પછી શ્લોક 16 થી 22માં ભક્તિમાં પ્રગતિ કેવી રીતે થાય, 16 થી 20માં ભક્તિના વિવિધ તબક્કાઓ બતાવે છે, ને શ્લોક 21 અને 22માં નિષ્કર્ષ બતાવ્યું છે ગુણાતીતવાદીઓની ભક્તિ. શ્લોક 23 થી 29માં એવું કીધું છે કે તમે માત્ર કૃષ્ણની જ પૂજા અને ભક્તિ કરો. શ્લોક 23 થી 25માં બધા જ ગુણાવતારોમાં માત્ર વિષ્ણુની જ તમે પૂજા કરો એમ કીધું છે. શ્લોક 26 અને 27 દેવતાઓની પૂજાનો અસ્વીકાર, એટલે કે તમને પૂજા કરવાની ના નથી પાડી, પણ એમ કે તમે જે કહો છો કે મને આ મળશે તો આ કરીશ, કઈ માંગવાની આશા સાથે તમે પૂજા કરો, એનો અસ્વીકાર કરવાનો કીધું છે. શ્લોક 28 થી 29માં બધી પ્રક્રિયાનો સાર વાસુદેવ છે એમ જણાવ્યું છે આપણને. શ્લોક 30 થી 33 એમાં જે અધ્યાય 1માં 17માં શ્લોકમાં જે પૂછાયેલો પ્રશ્ન છે એનો જવાબ, પ્રશ્ન 4નો જવાબ આપેલો છે. ભગવાન કૃષ્ણ પુરુષાવતારોમાં વિસ્તરીને આ જગતને પ્રગટ કરે છે. હરે કૃષ્ણ. આપણે 5 મિનિટનો બ્રેક લઈ લઈએ બધાને પારણા કરવા માટે. ત્યાં સુધી કોઈને કીર્તન લેવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સંભળાય છે મારો અવાજ? આવે છે માતાજી. મને લાગે છે બધા પારણા કરવા માટે દોડી ગયા લાગે છે. કશો વાંધો નહીં, તો હું કીર્તન લઈ લઉં છું પ્રભુજી. તમે પણ પારણા કરી લો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બધાને પારણા થઈ ગયા હશે. હરે કૃષ્ણ. યસ. હવે આપણે જે આ અધ્યાયના જે મેઇન શ્લોક છે એની ઉપર જઈશું. હરે કૃષ્ણ. કોઈને શ્લોક લેવો છે? જેને કોઈને લેવો હોય તો હેન્ડ રેઝ કરી શકે છે. હરે કૃષ્ણ. હા, લીલા મોહિની માતાજી, તમે શ્લોક લઈ શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ માતાજી. વ્યાસ ઉવાચ ઇતિ સંપ્રશ્ન સરહુષ્ટો વિપ્રાણામ રોમહર્ષણી પ્રતિપૂજ્ય વચસ્તેષાં પ્રવક્તુમુપચક્રમે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એનો અનુવાદ. રોમહર્ષણના પુત્ર ઉગ્ર શ્રુવાસુદ ગોસ્વામી બ્રાહ્મણો ના સર્વથા સુયોગ્ય પ્રશ્નોથી સંપૂર્ણપણે સંતુષ્ટ થયા અને તેમનો આભાર માનીને ઉત્તર આપવા તૈયાર થયા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીજા કોઈને શ્લોક લેવો છે? હરે કૃષ્ણ. માતાજી હું લઈ લઉં? હા પ્રભુજી, લઈ લો. હરે કૃષ્ણ. બીજો ને? હા પ્રભુજી, મેં શેર કરેલો જ છે. સૂત ઉવાચ યમ પ્રવ્રજन्तमनुपेत पेत કૃત્યમ દ્વૈપાયનો વિરહાકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતા તરવો વિનેદુ સ્તં સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. અનુવાદ. શ્રીલ સૂત ગૌસ્વામી બોલ્યા, સર્વભૂતોના હૃદયમાં પ્રવેશ કરવા સમર્થ મહાન ઋષિ એટલે કે સુખદેવ ગોસ્વામીને હું મારા સાદર પ્રણામ કરું છું. જ્યારે તેઓ ઉચ્ચ કુળના લોકો દ્વારા અનુસરાતી યજ્ઞોપવિત ધારણ કરવાની શુદ્ધિકરણની ક્રિયાઓમાંથી પસાર થયા વિના સંન્યાસ લેવા માટે ઘર છોડીને ચાલી નીકળ્યા, ત્યારે તેમના પિતા વ્યાસદેવ તેમના વિયોગની આશંકાથી પુકારી ઉઠ્યા, હે મારા પુત્ર, ખરેખર ફક્ત વૃક્ષો જેઓ તેવી જ વિયોગની લાગણીઓમાં ડૂબેલા હતા. તેમણે દુઃખી પિતાની લાગણીઓનો પડઘો પાડ્યો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હવે આ શ્લોકમાં આપણને જણાવ્યું છે કે સુખદેવ ગોસ્વામીએ પ્રણામ કર્યા અને શું કહ્યું, એમણે દ્વિજ, વિપ્ર અને વૈષ્ણવની વ્યાખ્યામાં ભાવાર્થમાં જણાવેલી છે આપણને કે જે ખરેખર ગુરુના શિષ્ય તરીકે, ગુરુને જે શિષ્ય તરીકે, ગુરુ જેને શિષ્ય તરીકે સ્વીકારે છે એને દ્વિજ કહેવાય છે, અને એ જ્યારે બધા વેદોમાં પારંગત થાય છે ત્યારે એને વિપ્ર કહેવાય છે, અને જ્યારે એ કૃષ્ણ ભક્તિના અંતિમ તબક્કામાં પહોંચે છે ત્યારે એ વૈષ્ણવ બની જાય છે.
અને પછી વર્ણાશ્રમ ધર્મનો હેતુ આપણને જણાવે છે. આમાં વર્ણાશ્રમ ધર્મનો હેતુ એ છે કે દરેક માણસને ભગવાનનો એક અણઘડ માણસ જે હોય, જેને ભગવાનનું કઈ નોલેજ ના હોય, એને ભગવાનનો શુદ્ધ ભક્ત અને વૈષ્ણવ બનાવવો જોઈએ. એ આપણો વર્ણાશ્રમ ધર્મનો હેતુ છે. ચૈતન્ય મહાપ્રભુએ હરિદાસ ઠાકુર જે મુસ્લિમ હતા, તો એમને એ સ્ટેજ ઉપર લાયા કે એમને નામાચાર્યની પદવી પ્રાપ્ત થઈ. કોઈ પણ ગમે તેવો નીચમાં નીચ કક્ષાનો હોય, કે કિરાત હોય, હુણ હોય, આંધ્ર, પુલિંદ, પુલકશ, આબિર, યવન કે ખસ કે એનાથી પણ નીચી જાતિનો હોય, તો પણ એને આપણે ભગવત ભક્તિમાં લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ વર્ણાશ્રમ ધર્મનો મેઇન હેતુ છે. હરે કૃષ્ણ. આગળનો શ્લોક કોણ લેશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હું લઈ લઉં માતાજી. હરે કૃષ્ણ. હરે હા કૃષ્ણ. પ્રભુજી. આ માતાજીને લેવા દો. માતાજી લઈ લો. નહીં લઈ લો પ્રભુ, લઈ લો. નારાયણં નમસ્કૃત્ય ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયતીરયે. અનુવાદ: જે વિજય મેળવવા માટેનું સાધન છે તેવા આ શ્રીમદ ભાગવતમની કથા કરતા પહેલા મનુષ્ય પરમેશ્વર નારાયણને, મનુષ્યોમાં ઉત્તમ એવા નર નારાયણ ઋષિને, વિદ્યાની દેવી માતા સરસ્વતીને અને ગ્રંથકર્તા શ્રી વ્યાસદેવને આદરપૂર્વક નમસ્કાર કરવા જોઈએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે એ આ શ્લોકમાં એ જ કહે છે કે નમસ્કાર કરવા જોઈએ આપણે. અને જો જીવાત્માએ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય, તો આ અવિરત સંઘર્ષ પર વિજય મેળવવો હોય તો એને ભગવાન સાથેના સનાતન સંબંધને પુનઃસ્થાપિત કરવો જોઈએ. અને શ્રીમદ ભાગવત એવું નિષ્કલંક પુરાણ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, મારો એક ક્વેશ્ચન છે કે હા બોલો ને માતાજી. આમાં એવું કહેવામાં આવ્યું છે કે એવા નર નારાયણ એ ઋષિ, તે ઋષિ કેમ શબ્દ વાપરે એમને? નારાયણ તો ભગવાન હતા ને? માતાજી આપણે ક્વેશ્ચન આન્સર છેલ્લે લઈએ ત્યારે તમે પૂછશો પ્લીઝ. અત્યારે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવત એ એવું નિષ્કલંક પુરાણ છે કે જે ભૌતિક જંજાળમાંથી હંમેશા છૂટવા માંગે છે જે લોકો, એના માટે આ નિર્માયેલું છે. એટલે આપણે હંમેશા શ્રીમદ ભાગવતમ તો આપણા ઘરમાં હોવું જ જોઈએ અને આપણે એનું નિત્ય સેવન પઠન કરવું જોઈએ. હરે કૃષ્ણ. ભૂમિકા માતાજી, તમે આ શ્લોક લઈ શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આ શ્લોક મને નહીં ફાવે તો બીજાને કહો. હેમા માતાજી, તમે લઈ શકશો આ શ્લોક? હા, હરે કૃષ્ણ માતાજી. હા માતાજી, લઈ લો. સવૈ પુષામ પરો ધર્મો યતો ભક્તિરદોક્ષજે અહૈતુક્ય પ્રતિહતા યયાત્મા સુપ્રસિદ્ધતિ. હવે અનુવાદ: સમગ્ર માનવજાત માટે સર્વોત્કૃષ્ટ ધર્મ એ છે કે જેના વડે મનુષ્યો દિવ્ય પરમેશ્વરની પ્રેમમય ભક્તિમય સેવા પામી શકે. આવી ભક્તિમય સેવા નિષ્કારણ અને અવિરત હોવી જોઈએ, જેનાથી આત્મા સંપૂર્ણપણે સંતુષ્ટ થઈ શકે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આ વિધાનમાં સુત ગોસ્વામીએ નૈમિષારણ્યના ઋષિઓના પ્રથમ પ્રશ્નનો જવાબ આપ્યો છે. એમણે કીધું છે વેદો મનુષ્ય માટે બે ભિન્ન પ્રકારના પ્રવૃત્તિઓના ક્ષેત્રની ભલામણ કરે છે. એ છે એક પ્રવૃત્તિ માર્ગ એટલે કે ઇન્દ્રિય તૃપ્તિનો માર્ગ, અને બીજો છે નિવૃત્તિ માર્ગ એટલે કે ત્યાગનો માર્ગ. ભૌતિક ઉપભોગોનો જે માર્ગ છે એ ક્ષણજીવી, દુઃખદ અને ભ્રામક જ છે, અને તે ઉતરતી કોટીનો છે. જ્યારે ભૌતિક લાભ મેળવવા માટે અપનાવવામાં આવેલી ભક્તિ એ નિશ્ચિતપણે આપણને ત્યાગના પ્રગતિશીલ માર્ગમાં અવરોધ ઉભો કરશે. જો તમારે અંતિમ કલ્યાણ જોઈતું હોય તો એ ત્યાગ તથા નિગ્રહ એ ચોક્કસ ચડિયાતો વ્યવસાય છે, એવું આપણને આ શ્લોકમાં જણાવ્યું છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. આ શ્લોક. હરે કૃષ્ણ હું લઈ લઉં. હરે કૃષ્ણ. સુલોચના શુક્લા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત જનયત્યાસુ વૈરાગ્યમ જ્ઞાનમ ચ યદ હેતુકમ. હરે કૃષ્ણ. હરે અનુવાદ. કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની ભક્તિમય સેવા કરવાથી મનુષ્યનો વિના વિલંબે જગત પર વૈરાગ્ય ઉત્પન્ન થાય છે અને નિર્હેતુક જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે કે આ શ્લોકમાં એવું આપણને કીધું છે કે ભક્તિ માર્ગ એ બધા જ જીવો માટે ઉપલબ્ધ છે. બધા જ, એટલે કે શુદ્રો, વૈશ્યો, સ્ત્રીઓ, નિમ્ન કુળમાં જન્મેલા શુદ્રો, એના કરતા પણ હીન લોકો માટે પણ ભક્તિ માર્ગ એકદમ સુલભ છે એમ જણાવ્યું છે આપણને. હરે કૃષ્ણ. વિમલા માતાજી તમે લઈ શકશો આ શ્લોક. હરે કૃષ્ણ. હરે ધર્મઃ કૃષ્ણ. સનુષ્ઠિતઃ પુંસાં વિશ્વક્સેન કથાસૂયઃ નોત્યાદયેત્યતિરતિં ક્ષમ એવ હિ કેવલમ. મનુષ્ય તેની પોતાની સ્થિતિ પ્રમાણે જે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં રોકાયેલા હોય તે પ્રવૃત્તિઓ જો પરમેશ્વરના સંદેશો પ્રત્યે આકર્ષણ જાગૃત ન કરે તો એ કેવલ નિરર્થક શ્રમ જ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે આ વ્યવસાયિક કર્તવ્યોના 3 સ્તર જણાવ્યા છે આમાં. એ 3 સ્તર છે દેહ, મન તથા આત્મા. આપણે પક્ષી લાવીએ ઘરમાં અને એને સાફ પિંજરામાં મૂકી રાખીએ તો એનાથી એને સંતોષ નથી થતો. એની પક્ષીની જરૂરિયાતો પૂરી કરવી પડે છે. એવું આપણને લેવલ 1, લેવલ 2 માં આપણને ઉદાહરણ આપવામાં આવે છે. કોઈ માણસને બધું સારું જગ્યાએ બેસાડી દો તો એને બધું સંતોષ ના થાય. એની જરૂરિયાતો પૂરી કરીએ તો એને સંતોષ થાય. એ રીતે આત્માની જરૂરિયાત શું છે? આત્માની જરૂરિયાત છે ભૌતિક બંધના મર્યાદામાંથી છૂટવા માંગે છે. એ સંપૂર્ણ સ્વતંત્રતાની તેની ઈચ્છા છે. બ્રહ્માંડની બંધિયાર દિવાલોમાંથી એને બહાર નીકળવું છે. મુક્ત પ્રકાશ અને ચેતન આત્માનું દર્શન કરવું છે એને. અને પરમેશ્વરને સંપૂર્ણ સ્વતંત્રતા પ્રાપ્ત કરવી છે. અને એવું કહે છે કે પોતાની જાતને એવા વ્યવસાયમાં લગાડવાની છે કે જે આપણી દિવ્ય ચેતના જરે, અને એ માત્ર અને માત્ર શ્રવણ અને કીર્તન દ્વારા જ પોસિબલ છે. એવું આપણને આ શ્લોકમાંથી સમજણ પડે છે. હરે કૃષ્ણ. હા, હું લઈ લઉં માતાજી. 9મો શ્લોક. હા પ્રભુજી. ધર્મસ્ય હરે યાપવર્ગ. કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી 11 નંબરનો 11 નંબર શ્લોક છે. હા પ્રભુજી. વદંતી તત્સવિદસ્તવિશ્વમ યજ્ઞાનમત્યયમ બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનીતિ શબ્દસ્ય તે. અનુવાદ બોલું. પરમ સત્યને જાણનારા વિદ્વાન આધ્યાત્મવાદીઓ આ અદ્રશ્ય તત્વને બ્રહ્મ, પરમાત્મા અથવા ભગવાન તરીકે ઓળખે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન એ બધું ગુણાત્મક રીતે એક જ છે. મને યાદ છે કે પાર્થ પ્રભુના ક્લાસમાં કોઈ માતાજી આપણને ટ્રેનના ઉદાહરણ દ્વારા સમજાવ્યું હતું આ બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એ ઉદ્દેશમાં કહેવામાં આવ્યું છે. હરે કૃષ્ણ. હિરણમયી કેસરી માતાજી તમે શ્લોક 13 લઈ શકશો. હરે કૃષ્ણ. અતઃ હરે કૃષ્ણ. શ્રેષ્ઠા વર્ણાશ્રમ વિભાગશઃ સ્વનિષ્ઠ ધર્મસ્ય સંસિદ્ધિ હરિતોષણમ. અનુવાદ. તેથી હે દ્વિજ શ્રેષ્ઠ
એવો નિષ્કર્ષ નીકળે છે કે જીવનના વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે નિયત કરવામાં આવેલા પોતાના વ્યવસાય મુજબના કર્તવ્યોને પરિપૂર્ણ કરવાથી મનુષ્ય જે સર્વોચ્ચ પૂર્ણતા પ્રાપ્ત કરી શકે તે પરમેશ્વર શ્રી હરિને પ્રસન્ન કરવા તે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. હવે એવું આ શ્લોકમાં એવું કીધું કે 4 વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર એ બુદ્ધિમાન વર્ગ છે, યોદ્ધા વર્ગ છે, ઉત્પાદક વર્ગ અને શ્રમિક વર્ગ, એમાં વર્ગીકરણ કરેલું છે આમાં. અને તમારા જીવનનું જે સર્વોચ્ચ ધ્યેય છે અથવા વર્ણાશ્રમ ધર્મની સર્વોપરી પૂર્ણતા એ સર્વોચ્ચ ભગવાનને સંતોષવા માટે ભેગા મળીને સહકાર સાધવામાં રહેલી છે. એ આપણને ભગવદ્ ગીતાના અધ્યાય 4ના 13 નંબરના શ્લોકમાં આપણને આનું સમર્થન મળે છે. હરે કૃષ્ણ. આ શ્લોક કોણ લેશે? હરે કૃષ્ણ માતાજી લઈ લો. હા પ્રભુજી લઈ લો. હરે કૃષ્ણ. તુણતામ સ્વકતા કૃષ્ણ પુણ્ય શ્રાવણ અવાજ નથી આવતો પ્રભુજી. હરે કૃષ્ણ માટે કેટલા નંબરનો શ્લોક છે? 17 નંબરનો છે પ્રભુજી. હરે કૃષ્ણ. સર્વના હૃદયમાં રહેલા પરમાત્મા તથા સાચા ભક્તોના પાલન કરતા એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ જે ભક્તે તેમની કથાના શ્રવણમાં રુચિ કેળવી છે તેના હૃદયમાંથી ભૌતિક ઉપભોગો માટેની કામનાઓ દૂર કરે છે. કારણ કે જો આ કથાઓનું યોગ્ય રીતે શ્રવણ અને કીર્તન કરવામાં આવે તો તે કથાઓ અત્યંત પાવનકારી નીવડે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે આ શ્લોકમાં આપણને કીધું છે કે ભગવાન કૃષ્ણની કથાઓ અને એ પોતે એ બંને અભિન્ન છે, એમાં કોઈ તફાવત છે નહીં. ભગવાન પોતે જ્યાં પણ કથાઓ ચાલતી હોય, ભગવાનની કથા થતી હોય ત્યાં ભગવાન પોતે દિવ્ય ધ્વનિના રૂપે ત્યાં હાજર રહે છે. અને શિક્ષાષ્ટકમમાં શ્રી ચૈતન્ય મહાપ્રભુએ પણ જાહેર કર્યું છે કે ભગવાનનું પવિત્ર નામ અને ભગવાનની બધી જ શક્તિઓ ધરાવે છે. ભગવાનનું પવિત્ર નામ ભગવાનની બધી જ શક્તિઓ ધરાવે છે. પણ મોહ માયામાં ફસાઈને મોટા ભાગના લોકો તો ભગવાનના ધામમાં જવાનું ઈચ્છતા જ નથી. બહુ થોડા લોકો એવી ઈચ્છા ધરાવે છે કે એમને ભગવાનના ધામમાં જવું છે. પણ જે કોઈને ભગવાન પાસે પાછા જવાની ઈચ્છા થાય અને ભગવાન શ્રી કૃષ્ણ બધી જ રીતે મદદ કરે છે. ભગવાન પાસે પાછા જવાના માર્ગે આગળ વધતા 2 મુશ્કેલીઓ બહુ મોટામાં મોટી છે અને એ છે જર અને જોરું. કંચન અને કામિનીના સંસર્ગથી અસ્વસ્થ બની જવાય એમાં કોઈ આશ્ચર્ય નથી, કારણ કે આ અનંત કાળથી દરેક જીવો આવી વસ્તુઓના સંપર્કમાં આવે છે એવું આમાં જણાવ્યું છે આપણને. હરે કૃષ્ણ. હું લઈ લઉં માતાજી. હું લઈ લઉં માતાજી. હા માતાજી લઈ લો. નષ્ટપ્રાયેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા. હરે કૃષ્ણ પરેશ પ્રભુજી, તમે મ્યુટ કરશો? હા માતાજી તમે લઈ શકો છો. હરે કૃષ્ણ. નષ્ટપ્રાયેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિ ભવતી નૈષ્ટકી. અનુવાદ. ભગવત કથાનું નિયમિત શ્રવણ કરવાથી અને શુદ્ધ ભક્તોની સેવા કરવાથી જે હૃદયને માટે દુઃખલાયક હોય છે એ બધું લગભગ સંપૂર્ણપણે નાશ પામે છે. અને જેમની દિવ્ય મંત્રોથી સ્તુતિ થાય છે તેવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માટેની નૈષ્ઠકી પ્રેમભરી ભક્તિ અટત હકીકત તરીકે સ્થાપિત થાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. એમાં આપણને જણાવ્યું છે કે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં જે બાધારૂપ હોય એ વસ્તુઓને દૂર કરવાનો ઉપાય એ એક અને એકમાત્ર ભાગવતોનો સત્સંગ છે. ભાગવતો 2 પ્રકારના હોય છે, ગ્રંથ ભાગવત અને એક ભક્ત ભાગવત. ગ્રંથ ભાગવત અને ભક્ત ભાગવતમાં કોઈ તફાવત નથી. એટલા માટે કે ભક્ત ભાગવત એ ગ્રંથ ભાગવત પ્રમાણેનું જ જીવન જીવે છે. જ્યારે ગ્રંથ ભાગવતમાં ભગવાન અને એના શુદ્ધ ભક્તો કે જે પોતે ભાગવતો છે
એ લોકોની વિશેની માહિતીથી ભરપૂર છે ગ્રંથ ભાગવત, એટલે એ બંનેમાં કોઈ તફાવત છે નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોણ લેશે આ શ્લોક? સુલોચના માતાજી લઈ શકો છો તમે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તદારજસ્તમો ભાવા કામલોભાદયશ્ચ યે ચૈતૈરનાવૃત્તિમ સ્થિતમ સત્વે પસીદતિ. અનુવાદ: હૃદયમાં પ્રેમમય ભક્તિ જેવી દ્રઢપણે સ્થાપિત થાય છે કે તરત જ કામ, ઈચ્છા, લોભ વગેરે રજોગુણ અને તમોગુણની અસરો હૃદયમાંથી અટસ્થ થવા થાય છે. પછી ભક્ત સત્વગુણમાં સ્થાપિત થાય છે અને તે સંપૂર્ણપણે સુખી બને છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે ભક્તિની દ્રઢપણે સ્થાપના કરવી એ જ આમાં તમને જણાવવામાં આવે છે. હરે કૃષ્ણ. આ શ્લોક કોણ લેશે? હરે કૃષ્ણ. હું લઈ લઉં માતાજી. હેમા રાજગુરુ માતા, હેમા રાજગુરુ માતાજીએ હેન્ડ રેઝ કરેલો છે માતાજી. ઓકે ઓકે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. એવં પ્રસન્ન મનસો ભગવત ભક્તિ યોગતઃ ભગવત તત્વ વિજ્ઞાનમ મુક્ત સંગસ્ય જાયતે. અનુવાદ: આ રીતે શુદ્ધ સત્વમાં સ્થિત થયેલો મનુષ્ય, જેનું મન ભગવાનની ભક્તિમય સેવાના આચરણથી જીવંત બન્યું છે, તે ભૌતિક સંસર્ગમાંથી મુક્તિની અવસ્થામાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સાચું વૈજ્ઞાનિક જ્ઞાન પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ. ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના 3જા શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે હજારો સામાન્ય લોકો હોય, એમાંથી એકાદ જ સદભાગી માણસ જે હોય, જેને જીવનમાં પૂર્ણતાને પામવા માટેનો પ્રયત્ન કરે છે. જ્યારે ભગવદ્ ગીતાના 18.55માં એમ પણ કહ્યું છે કે શ્રી કૃષ્ણનું શાસ્ત્રીય જ્ઞાન ભક્તિ યોગથી જ સમજાય છે. માણસ ત્રિગુણાત્મક દોષોથી મુક્ત ના હોય તો તે બ્રાહ્મણ તત્વની કક્ષાએ પહોંચવા છતાં પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના વિજ્ઞાનને સમજી શકતો નથી, એવું આપણને આ શ્લોકમાં જણાવ્યું છે. હરે કૃષ્ણ. એટેન્ડન્સ લિંક. નૈના માતાજી, તમારું મ્યુટ કરશો પ્લીઝ? હરે કૃષ્ણ. હા હા હા. હરે કૃષ્ણ. તો આપણે આ અધ્યાયના જે બધા ઇમ્પોર્ટન્ટ શ્લોક હતા એ લીધા છે. તો હવે આપણે હું તમને થોડા સવાલો પૂછી શકું છું. તમે મને રજા આપો છો તમને સવાલો પૂછવા માટે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સર્વેને. પૂછી શકો છો માતાજી. તો આપણે દ્વિજ, વિપ્ર અને વૈષ્ણવની વ્યાખ્યા કોણ આપી શકશે? હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. મેં આટલા જે શ્લોકો લીધા એમાં જ તમને જણાવ્યું હતું કે દ્વિજ, વિપ્ર ને. હા, કૃપાલી લાડવા માતાજી, તમે આપી શકો છો જવાબ. હરે કૃષ્ણ. કોઈ પણ ગુરુ શિષ્યમાંથી કોઈ પણ ગુરુના શિષ્ય થાય તે દ્વિજ, અને પછી તેમાંથી શાસ્ત્રોનું જ્ઞાન મેળવે એટલે વિપ્ર બને છે. અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે જે આધ્યાત્મિક દ્રષ્ટિએ પૂર્ણપણે કૃષ્ણ ભાવના અમૃતમાં આગળ વધે છે તેને વૈષ્ણવ કહેવામાં આવે છે. હરી બોલ. હરે કૃષ્ણ. જે મેં જવાબ રેડી કર્યો છે આ સેમ જ છે જે માતાજી બોલ્યા, એટલે આપણે રિપીટ નથી કરતા. પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગનો અર્થ કોણ આપી શકશે? હરે કૃષ્ણ. લીલા મોહિની પ્રેમા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. પ્રવૃત્તિ માર્ગ એટલે આપણે તે ભગવત ભક્તિ માટે આપણને જે જરૂરી કર્મો છે એ કરવા જોઈએ, અને નિવૃત્તિ માર્ગ એટલે આપણે જે ભગવત ભક્તિમાં આપણને જે આટખીલી રૂપ જે કર્મો હોય છે કે જે આપણે ભૌતિક જીવનની જે બધી ઈચ્છાઓ હોય છે એ બધીનો ત્યાગ કરવો.
હા, બરાબર છે. જે તમે પ્રવૃત્તિ માર્ગનું કીધું માતાજી, એટલે એ ઇન્દ્રિય તૃપ્તિનો માર્ગ છે. જો પ્રવૃત્તિ માર્ગ એટલે ઇન્દ્રિય તૃપ્તિનો માર્ગ અને નિવૃત્તિ માર્ગ એટલે ત્યાગનો માર્ગ. પણ તમે સારું અટેમ્પ કર્યું માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી બોલો પ્રભુજી. એમાં યાદ થઈ શકે ને આસક્તિમાંથી વિરક્તિ તરફ જવું પ્રવૃત્તિ માર્ગમાં. હા પ્રભુજી, હા પ્રભુજી. હરે કૃષ્ણ. ત્યાર પછીનો આપણો ક્વેશ્ચન છે વ્યવસાયિક કર્તવ્યના 3 સ્તરની ઓળખાણ કરાવો. કોણ આપી શકશે આનો જવાબ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાંચી શકો છો બધા? હરે કૃષ્ણ. કોણ વાંચશે આન્સર જોઈને? હરે કૃષ્ણ માતાજી. દેહ, મન તથા આત્મા એ વ્યવસાયિક કર્તવ્યના 3 સ્તર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નેક્સ્ટ ક્વેશ્ચન. પરમેશ્વરના સેવકોની સેવા કરવાના લાભ કોણ જણાવશે? હરે કૃષ્ણ. આ તો બહુ નોર્મલ ક્વેશ્ચન છે, કોઈને પણ આવડે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. નૈતિકી ભક્તિ પ્રાપ્ત થાય છે. હા માતાજી, એક મિનિટ. હિરણમય કૃષ્ણ માતાજી તમે બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આપણે પરમેશ્વરના સેવકોની આપણે સેવા કરીએ તો આપણાને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાનની ભક્તિમાં આપણો જે માર્ગ આગળ વધવાનો છે એ વધુ મોકળો થાય છે. હરે કૃષ્ણ. હરી બોલ. હરે કૃષ્ણ. જે મેં રેડી કરે છે એને સિમિલર આન્સર આપે છે તમે. પરમેશ્વરના સેવકોની સેવા કરવાથી ભગવાનના ધામમાં પાછા, એટલે ભગવાનની કૃપા થાય તો આપણને ભગવાનના ધામમાં પાછા જવા મળે. આ સેવકો જે ભગવાનની સેવા, આપણે સેવકોની સેવા કરીએ, એ સેવકો પતિત જીવોને ભગવાનના ભક્ત બનાવવા માટે પ્રેરણા આપે છે. હરે કૃષ્ણ. ભગવાન પાસે પાછા જવાના રસ્તામાં ભક્ત માટે કઈ 2 મુશ્કેલ સમસ્યાઓ છે? હરે કૃષ્ણ. જર અને જોરું. હરી બોલ. હરે કૃષ્ણ. તમે અટેન્ટિવલી ક્લાસ ભર્યો લાગે છે. હરે કૃષ્ણ. જર અને જોરું એ 2 કંચન અને કામિની મુશ્કેલ સમસ્યાઓ છે ભગવાન પાસે પાછા જવાના રસ્તામાં. એ 2 થી સાચવવું. જો ભગવાન પાસે પાછા જવાનો તમારો ઇન્ટરેસ્ટ હોય તો એ 2 થી સાચવતા રહેવું જોઈએ આપણે. હરે કૃષ્ણ. હૃદયમાંથી બધા જ અશુભ પદાર્થોને નાશ કરવાનો ઉપાય શું છે? હરે કૃષ્ણ માતાજી. હરિ હરે નામ કૃષ્ણ. કીર્તન. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો પ્લીઝ. દર્શના ભટ્ટ માતાજી તમે બોલી શકો છો. ભાગવત અને ગ્રંથ ભાગવતની સેવા કરવી. હરે કૃષ્ણ. કૃપાલી લાડવા માતાજી. શ્રીમદ ભાગવતમનું પઠન કરવું અને કૃષ્ણ ભગવાનનું નામ સ્મરણ કરવું, ભક્તિ માર્ગે આગળ વધવું. હરી બોલ. હરે કૃષ્ણ. ભક્ત ભાગવત કેવી રીતે શ્રીમદ ભાગવતના પુસ્તક જેટલું જ ઉત્તમ છે? હરે કૃષ્ણ. હિરલ પાઠક માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જે ભક્ત ભાગવત હોય છે, જે શ્રીમદ ભાગવતમાં જે કહ્યું હોય એ જ પ્રમાણે એમનું વર્તન હોય છે, એટલા માટે એ પુસ્તક જેટલું જ ઉત્તમ છે. હરે કૃષ્ણ. હરિ બોલ. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિની વિશેષતાઓનું વર્ણન કોણ કરી શકશે? હરે કૃષ્ણ. હિરલ પાઠક. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. તમારો હેન્ડ રેઝ હતો એટલે મેં તમારું નામ લીધું માતાજી.
હરે કૃષ્ણ. કોઈને નથી આવડતા આનો આન્સર? કોણ વાંચશે? આ જે મેં રેડી કરેલો છે આન્સર કોણ વાંચશે? હરે કૃષ્ણ. માતાજી હા, હું વાંચું હિરણમયી. માતાજી? કોણ? હરે કૃષ્ણ. ઉર્મિલા સાધુ માતાજી વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ એ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ છે અને શ્રી બલદેવ, શંકર્ષણ, વાસુદેવ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને નારાયણ થી શરૂ કરીને બધા પુરુષ અવતારો, ગુણ અવતારો, લીલા અવતારો, યુગ અવતારો અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના બીજા હજારો રૂપો સુધી વિસ્તરતા ભગવાનના અનેક રૂપો એ શ્રી કૃષ્ણના પૂર્ણ વિસ્તારો અને તેમના અભિન્ન અંશો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મોહનસિંહ પ્રભુજી, તમારું માઇક બંધ કરશો પ્લીઝ? હરે કૃષ્ણ. ભાગવત ધર્મ શબ્દની વ્યાખ્યા કોણ કરશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત. હરે કૃષ્ણ માતાજી. ના પ્રભુજી. હરે કૃષ્ણ. ભાગવત ધર્મ, ધર્મ એટલે શું છે એની વ્યાખ્યા કરવાની છે પ્રભુજી. હરે કૃષ્ણ. હા ભૂમિકા માતાજી, તમે બોલો. ભગવત ધામની પ્રાપ્તિ. ના માતાજી, આ ભાગવત ધર્મ આપણને શું શીખવાડે છે જુઓ. બોલો ભૂમિકા માતાજી, તમે આમ ઓકે ઉભા રહો 1 મિનિટ. ભાગવત. હા બોલો માતાજી. ભાગવત ધર્મ એટલે એવો ધર્મ કે જે પૂર્ણ પુરુષોત્તમ સિવાય બીજા કોઈની પૂજા નહીં કરવાનું શીખવે છે. એટલે ભાગવત ધર્મ એટલે એવો ધર્મ કે માત્ર ને માત્ર આપણે પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમની જ સેવા કરવી જોઈએ. આપણી અને સંપૂર્ણ ભૌતિક સૃષ્ટિની અંદર પરમાત્માની ભૂમિકાનું સંક્ષેપમાં વર્ણન કરવાનું છે. કોણ કરી શકશે? હરે કૃષ્ણ. કોણ વાંચશે? હું વાંચું માતાજી. બીજા કોઈ નવાને કોઈને વાંચવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, હું વાંચી લઉં? માતાજી હું વાંચી લઉં? હા માતાજી વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા બીના માતાજી. હરે કૃષ્ણ. પરમેશ્વર પોતાની દિવ્ય સ્થિતિમાં હંમેશા પ્રબદ્ધ હોય છે. જેવી રીતે અગ્નિ લાકડામાં વ્યાપ્ત છે તેવી રીતે ભગવાન બધી વસ્તુઓમાં વ્યાપેલા છે. દેવો, માનવો અને નિમ્ન શ્રેણીના પશુઓથી વસેલા બધા જ ગ્રહોનું વિશ્વેશ્વર પાલન કરે છે. અવતાર તરીકે પ્રગટ થઈને શુદ્ધ સત્વગુણમાં રહેલાઓ નો ઉદ્ધાર કરવા માટે તેઓ લીલાઓ પ્રદર્શિત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. તો આપણે આ 10 ક્વેશ્ચન આન્સર લીધા. હરે કૃષ્ણ. અહીં હું મારી વાણીને વિરામ આપું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. જય પતાકા ગુરુ મહારાજ કી જય. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, કૃષ્ણ. હરે કૃષ્ણ કૃષ્ણ, હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ, રામ. હરે રામ હરે, રામ હરે રામ, હરે હરે રામ, હરે કૃષ્ણ રામ સર્વેને. રામ, હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ.
માતાજી માતાજી. તમારા પ્રશ્ન જવાબમાં અમુક પ્રશ્નોના જવાબ આપણે વાંચ્યા નથી, તમે બેક લઈ શકશો? ખરેખર હા સરસ પ્રભુજી. આન્સર હતા અને જેમને જવાબ આપ્યા એમના જવાબ ખોટા નહોતા પણ કમ્પ્લીટ નહોતા, ઇનકમ્પ્લીટ હતા. તો તમારા આન્સર વાંચીને એને કમ્પ્લીટ થઈ શકે છે. બધા જ પ્રભુજી? આ ક્વિકલી લઈ લઈએ. હા પ્રભુજી. કારણ કે એટલે હું અમુક જ વાંચી બધા લઉં કે કોઈને પૂછું હા પ્રભુજી? તમે વાંચી લો ને તો પછી બેસ્ટ. હા પ્રભુજી વાંચી લઉં. પ્રશ્ન જવાબ મેઇન છે, તમે બધા વાંચશો તો ખરા જ, પણ પ્રશ્ન જવાબ ઉપર ખાસ ધ્યાન રાખો. યસ માતાજી પ્લીઝ. દ્વિજ, વિપ્ર અને વૈષ્ણવની વ્યાખ્યા આપો. જે મનુષ્ય ગુરુ દ્વારા યોગ્ય રીતે શિષ્ય તરીકે સ્વીકારાય અને યજ્ઞોપવિત ધારણ કરે તેને દ્વિજ એટલે કે ફરીથી જન્મ પામેલો ગણાય છે. આ જ માણસ વેદોમાં પારંગત બન્યા પછી તે વિપ્ર કહેવાય છે. આ દ્વિજ તથા વિપ્ર જ્યારે કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત કરવાના અંતિમ તબક્કામાં પહોંચે છે ત્યારે તે વૈષ્ણવ બને છે. વૈષ્ણવ એ આત્મ સાક્ષાત્કાર પામેલો વિદ્વાન બ્રાહ્મણ હોય છે. પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગનો અર્થ. પ્રવૃત્તિ માર્ગ એટલે ઇન્દ્રિય તૃપ્તિનો માર્ગ અને નિવૃત્તિ માર્ગ એટલે ત્યાગનો માર્ગ. વ્યવસાયિક કર્તવ્યના 3 સ્તરની ઓળખાણ કરાવો. દેહ, મન તથા આત્મા એ વ્યવસાયિક કર્તવ્યના 3 સ્તર છે. પરમેશ્વરના સેવકોની સેવા કરવાના લાભ જણાવો. પરમેશ્વરના સેવકોની સેવા કરવાથી ભગવાનના ધામમાં પાછા જવા મળે છે તથા આ સેવકો પતિત જીવોને ભગવાનના ભક્ત બનવા માટે પ્રેરણા આપે છે. ભગવાન પાસે પાછા જવાના રસ્તામાં ભક્ત માટે કઈ 2 મુશ્કેલ સમસ્યા છે? જર અને જોરું. ભગવાન પાસે પાછા જવાના રસ્તામાં ભક્ત માટે જર અને જોરું એ 2 મુશ્કેલ સમસ્યા છે. હૃદયમાંથી બધા જ અશુભ પદાર્થોને નાશ કરવાનો ઉપાય શું છે? ભાગવત કથાનું નિયમિત નિત્ય શ્રવણ કરવું એ હૃદયમાંથી બધા જ અશુભ પદાર્થોને નાશ કરવાનો ઉત્તમ ઉપાય છે. ભક્ત ભાગવત કેવી રીતે ગ્રંથ શ્રીમદ ભાગવતના પુસ્તકના જેટલું જ ઉત્તમ છે? ભક્ત ભાગવત એ ગ્રંથ ભાગવત જેટલો જ ઉત્તમ છે કારણ કે ભક્ત ભાગવત એ ગ્રંથ ભાગવત પ્રમાણે તેનું જીવન જીવે છે. ગ્રંથ ભાગવત ભગવાન અને તેમના શુદ્ધ ભક્તો કે જેઓ પોતે ભાગવતો છે તેમના વિશેની માહિતીથી ભરપૂર છે. આમ ગ્રંથ ભાગવત અને ભક્ત ભાગવત એ બંને અભિન્ન છે. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિની વિશેષતાનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ એ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ છે અને શ્રી બળદેવ, સંકર્ષણ, વાસુદેવ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને નારાયણથી શરૂ કરીને બધા જ પુરુષ અવતારો, ગુણ અવતારો, લીલા અવતારો, યુગ અવતારો અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના બીજા હજારો રૂપો સુધી વિસ્તરતા ભગવાનના અનેક રૂપો એ શ્રી કૃષ્ણના પૂર્ણ વિસ્તારો અને તેમના અભિન્ન અંશો છે. ભાગવત ધર્મ શબ્દની વ્યાખ્યા કરો. ભાગવત ધર્મ એટલે એવો ધર્મ કે જે પૂર્ણ પુરુષોત્તમ સિવાય બીજા કોઈની પૂજા નહીં કરવાનું શીખવે છે. આપણી અને સંપૂર્ણ ભૌતિક સૃષ્ટિની અંદર પરમાત્માની ભૂમિકાનું સંક્ષેપમાં વર્ણન કરો. પરમેશ્વર પોતાની દિવ્ય સ્થિતિમાં હંમેશા પ્રબુદ્ધ હોય છે. જેવી રીતે અગ્નિ લાકડામાં વ્યાપ્ત છે તેવી રીતે ભગવાન બધી જ વસ્તુઓમાં વ્યાપેલા છે. દેવો, માનવો અને નિમ્ન શ્રેણીના પશુઓથી વસેલા બધા જ ગ્રહોનું વિશ્વેશ્વર પાલન કરે છે. અવતાર તરીકે પ્રગટ થઈને શુદ્ધ સત્વગુણમાં રહેલાઓનો ઉદ્ધાર કરવા માટે તેઓ લીલાઓ પ્રદર્શિત કરે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ. સરસ. હરે કૃષ્ણ ભૂમિકા માતાજી. જર અને જોરું એટલે સ્ત્રી અને સંપત્તિ. સંપત્તિ અને સ્ત્રી. જર એટલે સંપત્તિ અને જોરું એટલે સ્ત્રી. યસ, ધન્યવાદ માતાજી. ઘણા ડિટેલમાં પ્રશ્ન જવાબ છણાવટ કરવી જરૂરી છે, નંબર 1. અને બીજું કે મુખ્ય શ્લોકો બધા કવર કરી લીધા છે, કારણ કે ઘણા બધા શ્લોકો હોય એક અધ્યાયમાં, તો મુખ્ય શ્લોકોને કવર કરવા ઘણા જરૂરી છે. એક બીજું વિશેષ વસ્તુ માતાજી, તમે એક ટ્રેનના ઉદાહરણથી બ્રહ્મ પરમાત્મા ભગવાન જે છે સમજ્યા હતા પાર્થ પ્રભુના ક્લાસમાં, એવું કીધું, તો એ ઉદાહરણ પણ ડિટેલમાં સમજાવી શકશો અહીંયા? હા પ્રભુજી. એટલે એમાં એવું હતું કે આપણે એક ગામ હોય છે, ગામમાં રેલવે સ્ટેશન એટલે પાટા હોય છે ત્યાં આગળ, તો છોકરાઓ બધા દૂરથી ટ્રેન જોવે, ખાલી બહુ દૂરથી દેખાય તો ખાલી લાઈટ દેખાતી હોય, ટ્રેનની આગળની જે લાઈટ, હેડલાઇટ દેખાતી હોય, તો એ લોકોને એવું થાય છે કે આ કંઈક લાઈટ જેવું કંઈક આવ્યું, ને બ્રહ્મ સાથે સરખાવે છે. પછી થોડીક નજીક આવે તો એકાદો ડબ્બો આગળથી 1-2 ડબ્બા દેખાય, તો એટલે એ ડબ્બાને પછી
પરમાત્મા સાથે સરખાવે છે. અને આખી ટ્રેન આવે ત્યારે એને ખબર પડે કે આ તો ખાલી લાઈટ નથી કે એક ડબ્બો નતો, આ તો આખી ટ્રેન છે, આ તો સંપૂર્ણ ભગવાન છે, આ તો આખા. એવી રીતે પ્રભુજી, મેં થોડું શોર્ટમાં સમજાવ્યું, ટાઈમ થઈ ગયો છે પ્રભુજી. એટલે આવી રીતે એ માતાજી સમજાવ્યું હતું અમરીશ પ્રભુના ક્લાસમાં. હરી બોલ. સરસ હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી, તમે મને આ સેવા આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મારાથી કઈ થયું હોય, ભૂલચૂક થઈ હોય તો માફ કરવા વિનંતી પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી સેવા લેવા માટે અને એની પાછળની અથાગ પ્રયત્નની મહેનત કરવા માટે ખૂબ ખૂબ અભિવાદન છે. અને બધા જ ભક્તો જે જોડાયા તેમનું પણ હૃદયપૂર્વક અભિવાદન છે કે આપણે આ રીતે શોર્ટમાં કરી શકીએ છીએ ચર્ચા અને આખો અધ્યાય કવર થઈ શકે છે. અને યસ, ટ્રેનમાં છેલ્લે જ્યારે અંદરથી માણસો આવે છે ત્યારે કે માત્ર નિર્જીવ લાઇટ કે નિર્જીવ ડબ્બા નથી, એની અંદર સજીવ માણસો પણ છે. તેવી રીતે જ્યારે ભગવાનની અનુભૂતિ થાય ત્યારે આપણને આનંદની પ્રાપ્તિ થાય છે. પરમાત્મા અને બ્રહ્મમાં આપણને સત અને ચિત એટલે કે શાશ્વતતા અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ઓકે, સો આઈ થિંક વેરી નાઇસ સેશન. યસ, ગુરુનાથ ફડકે પ્રભુ લખે છે વેરી નોલેજેબલ સેશન માતાજી. વેરી નાઇસ. ઓકે, બીજો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ, નહીં તો હા, હજી ટાઈમ છે 5 મિનિટનો. તો એની ક્વેશ્ચન્સ વી કેન ટેક. વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ કંઈ કહેવા માંગતા હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હું એટલે જસ્ટ પૂછવા માંગતો હતો કે વર્ણાશ્રમ ધર્મ એ ક્યારે પરો ધર્મ નહીં કહેવાય? વર્ણાશ્રમ ધર્મ ક્યારે પરો ધર્મ નહીં કહેવાય? એકચ્યુઅલી વર્ણાશ્રમ ધર્મને તો આપણો સનાતન ધર્મને વર્ણાશ્રમ ધર્મ જ કીધેલો છે. એટલે જો વર્ણાશ્રમ ધર્મ જ્યાં સુધી આપણે ભગવાનની પ્રાપ્તિ માટે પ્રત્યેક વર્ણ અને પ્રત્યેક આશ્રમની વ્યક્તિ જો એમાં જોડાયેલી હોય તો તે ત્યાં સુધી તે જેને કહેવાય કે સનાતન ધર્મ કહી શકાય છે અથવા પરો ધર્મ કહી શકાય છે. પણ જો એ એના મૂળ પર્પસને ગુમાવી દે અને વર્ણ અને આશ્રમ જેવી રીતે આપણે છેલ્લે અહીંયા આગળ વ્યવસ્થાઓ હતી, જાતિ પ્રથા, કે જ્યારે લોકો એકબીજાનું શોષણ કરવા માટે ઉપયોગ કરે તો પછી એનું જે મેઇન સાયન્ટિફિક રીઝન જે છે એ ગુમાવી બેસે છે. માટે આ વ્યવસ્થા પછી પડી ભાગે છે. રાઈટ. સો એઝ ફાર એઝ ઇટ ઇઝ અલાઇન વિથ ધ પર્પસ ઓફ આપણા માનવ જીવનના લક્ષ્ય તરફ એ જ્યાં સુધી પ્રોપરલી લોકો કેળવાયેલા હોય તો કોઈ પણ વર્ણનો વ્યક્તિ હોય, કોઈ પણ આશ્રમનો વ્યક્તિ હોય, એ સનાતન ધર્મ જે પરો ધર્મ છે તેમાં સંલગ્ન કહી શકાય. જો એ ભૂલી જાય તો પછી ઇટ ઇઝ મિસગાઈડેડ. યસ પ્રભુ. એટલે જે પેલો જે શ્લોક જે છે સમસિદ્ધિ હરિતોષણમ, જો એ પર્પસ જો એ ગોલ થી ડિવિએટ થઈ જાય તો ઇટ ઇઝ નોટ અ પરો ધર્મ. બરાબર? પરો ધર્મ, યસ. નહીં તો પછી બ્રાહ્મણ, ગમે તેવો બ્રાહ્મણ હોય તો એને તો ગુમાન જ થવાનું કે હું તો બહુ તપસ્વી છું કે સારો છું, તો પછી તો વિલ લીવ ઇટ. એનો પ્રભુજી. બરાબર છે. ગોલ શુડ બી સેમ, કે ભગવાનને ખુશ કરવા. સમસિદ્ધિ હરિતોષણમ, that we should not forget. So any varna or any ashram અને બધાની વચ્ચે જો કોઓર્ડિનેશન થાય તો everyone will be developed like that. એ ચોથા અધ્યાયમાં પણ આઈ થિંક કર્મયોગમાં પણ જે પેલી સાયકલ જે છે એમાં પણ એ જ કહી છે ને. યસ, કર્મ સાયકલ. એકચ્યુઅલી શ્લોક પેલો છે, સવય પુંસા પરો ધર્મો યતો ભક્તિ યથોક સજે. અચ્છા, ઓકે. રાઈટ. સવય પુંસા પરો ધર્મો યતો ભક્તિ યથોક સજે. આગળ સેકન્ડ લાઈન કે અપરિતિતા એ આત્મા સુપ્રસિદ્ધ. હા, એ આત્મા સુપ્રસિદ્ધ હતી. હા, બરાબર. અને આને રિલેટેડ આ શ્લોક પણ છે ને, ધર્મ સ્વાનુષ્ઠિત પુંસામ વિવક્ષેન કથાસુયઃ ન ઉપયાતિ યદિ રતિમ શ્રમ એવ કેવલમ. એટલે પ ફ બ ભ પ્રભુપાદ જે સમજાવે છે. ઓકે, સરસ. જો ફીડબેક આવ્યા છે ઘણા બધાના, ખૂબ સરસ માતાજી. હરિબોલ ઉર્મિલા સાધુ માતાજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, હિરેનમયી કેશવી માતાજી, પરેશ શાહ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અલ્પા વિક્રમ માતાજી, હેમા રાજગોર માતાજી, સુલોચના શુક્લા માતાજી, હર્ષદા માતાજી, એન્ડ ભૂમિકા માતાજી અને લીલા મોહિની માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. હા, ભૂમિકા માતાજી, તમારો કોઈ પ્રશ્ન હતો?
આઈ થિંક હા હા પ્રભુજી પ્રભુજી એવું પૂછતા હતા કે નર અને નારાયણની જોડે ઋષિ કેમ લખેલું છે. હા હરે ભગવાન ઋષિ કૃષ્ણ. અવતારે આવ્યા છે હે ને એ ઋષિ બનીને આવ્યા છે એ વખતે, એટલે એમને ઋષિ કહેવામાં આવે છે. ભગવાન લાઈક વામનજી રૂપે આવ્યા ત્યારે બ્રાહ્મણ બનીને આવ્યા હતા, એવી રીતે નર નારાયણ બનીને આવ્યા ત્યારે ઋષિ બનીને આવ્યા, લાઈક ધેટ. વેરી ગુડ, થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ. હરે કૃષ્ણ. બધાને નમ્ર હરે વિનંતી કૃષ્ણ. છે કે કૃપા કરીને આપણા ટેમ્પલના ક્લાસમાં જોડાઓ. ભદ્ર બલરામ પ્રભુ બહુ જ સરસ ડિવોટી છે, જય પતાકા સ્વામી મહારાજની ઓફિસના ઇન્ચાર્જ છે, મુખ્ય સેવક છે અને ગુજરાતી છે. અને આપણા જ્યારે દીક્ષા સમારોહ થયો ત્યારે એમાં એમને ઇનફેક્ટ એમને ઇન્ટરવ્યૂ લીધા ત્યારે સવારનું લંચ પણ સ્કીપ કરી દીધું હતું. તો એક નારિયેળ પાણી પીને સવારના 8 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી હી વોઝ ડુઈંગ સેવા. અને સો વેરી નાઇસ ડિવોટી. તમને બધાને વિનંતી છે કે તેમાં જોઈન કરો. અમરીશ પ્રભુએ લિંક મૂકેલી છે t.ly/temple. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી, હરે બોલો. કૃષ્ણ. દરેક વાલા Very good. વૈષ્ણવનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. મારામાં વિશ્વાસ કરીને તમે મારો આ વાણીને સાંભળી. હરે કૃષ્ણ. સર્વે હરિભક્તોને વૈષ્ણવોને હરે કૃષ્ણ. મારા દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ હરે માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી લાઈવ એન્ડ કરી દેજો. મીટિંગ એન્ડ કરી દઉં.